નમસ્કાર, સુપરફાસ્ટ 100 માં આપ સૌનું સ્વાગત છે। હું છું જીગર દેવાણી। શરૂઆત કરીશું મહત્વપૂર્ણ ખબરથી। વાત કરીએ અમદાવાદની। અમદાવાદનું રિવરફ્રન્ટ લવ પાર્ક બની ગયું છે જાણે। ફિલ્મી ઢબે બાઇક હંકારતા યુવકનો એક વિડીયો વાયરલ થયો છે। યુવતીને બાઇકની આગળ બેસાડી યુવકે બાઇક ચલાવી। ટ્રાફિકના કડક નિયમો સામે બાઇક પર પ્રેમ પ્રકરણનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે। યુવક યુવતીના દ્રશ્યો રિવરફ્રન્ટ રોડ પરના હોવાનું અનુમાન છે, ત્યારે વિડીયો વાયરલ થયા બાદ પોલીસ પણ એક્ટિવ થઈ છે। આપ જોઈ શકો છો, આ દ્રશ્યો અમદાવાદના રિવરફ્રન્ટના હોવાનું સામે આવ્યું છે। બાઇક પર પ્રેમ પ્રકરણનો આ વિડીયો વાયરલ થયો છે। રિવરફ્રન્ટ જાણે લવ પાર્ક બની ગયું છે। યુવક યુવતીના દ્રશ્યો રિવરફ્રન્ટ પરના હોવાનું અનુમાન છે। સંવાદદાતા જાવેદ સિંહ જોડાઈ ચુક્યા છે। જાવેદ, આ તો કેવા પ્રકારનો વિડીયો છે? રિવરફ્રન્ટ પર જે પ્રકારે ફિલ્મી ઢબે બાઇક હંકારતા યુવકનો આ વિડીયો વાયરલ થયો છે, કઈ તપાસ થઈ છે? કોણ છે આ વ્યક્તિ? પોલીસે કોઈ તપાસ કરી, રોક્યા વગેરે? ચોક્કસ રીતે જો વાત કરવા જઈએ રિવરફ્રન્ટની, તો રિવરફ્રન્ટ જાણે કે લવ પોઈન્ટ બની ગયો તેવું લાગી રહ્યું છે। મહત્વની બાબત એ છે કે જે એક વિડીયો હાલ વાયરલ થયો છે, જેમાં ચાલુ બાઇક યુવક અને યુવતી જે ફિલ્મી સ્ટાઇલમાં બાઇક ચલાવી રહ્યો છે। યુવક સામાન્ય રીતે પાછળ, યુવતી જે પાછળ બેસતી હોય છે, પરંતુ આ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે યુવક છે જે ફિલ્મી સ્ટાઇલની જેમ આગળ બેસી છે। ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે હાલ આ સમગ્ર મામલે રિવરફ્રન્ટ પોલીસે તપાસ પણ હાથ ધરી છે। બીજી મહત્વની બાબત એ કહેવા જેવી કે જે રિવરફ્રન્ટ છે ત્યાં ફેમિલી પોતાના સાથે, પરિવાર સાથે, લોકો, બાળકો અહીંયા આવે છે। જ્યારે આ યુવક યુવતીઓ આવી અશ્લીલતા ફેલાવે છે, ત્યારે ચોક્કસથી કહી શકાય કે પોલીસે હાલ લાલાક કરી છે, ડિકોય સ્કોડ અને પેટ્રોલિંગ શરૂ કર્યું છે। રિવરફ્રન્ટ પીઆઈએ પણ હાલ આ સમગ્ર વિડીયો મામલે તપાસ હાથ ધરી છે। ચોક્કસથી એવું કહી શકાય કે રિવરફ્રન્ટ જાણે કે ટિકટોક પોઈન્ટ અને લવ પોઈન્ટ બની ગયો તેવું હાલ લાગી રહ્યું છે। જી બિલકુલ, સમગ્ર માહિતી આપવા માટે ધન્યવાદ। તો આપણે ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો, યુવક યુવતીના દ્રશ્યો જે વાયરલ થયા છે, અમદાવાદના રિવરફ્રન્ટના હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે। તો આ ખૂબ જ શરમજનક કહી શકાય, જે પ્રકારે આ બાઇક ચલાવવામાં આવી રહ્યું છે, જે પ્રકારના દ્રશ્યો, અશ્લીલ દ્રશ્યો સામે આવ્યા છે। ફિલ્મી ઢબે આ યુવાન બાઇક હંકારે છે અને યુવતીના બાઇકની આગળ તેને બેસાડી છે। બાઇક પર પ્રેમ પ્રકરણનો આ વિડીયો વાયરલ થયો છે। અમદાવાદના સાબરમતીનો હોવાનું, રિવરફ્રન્ટ પર આ દ્રશ્યો હોવાનું કંઈક સામે આવ્યું છે, ત્યારે હવે કેવી રીતે આ પ્રકારના લવરમુછાઓને રોકી શકાશે? અને રિવરફ્રન્ટ જે દિવસે ને દિવસે હવે કહી શકાય કે જેમાં આ પ્રકારના યુવાનોની આ પ્રકારની હરકતો દિવસે ને દિવસે વધી રહી છે, કેવી રીતે પોલીસ કંટ્રોલ કરે છે આ તમામ લોકોને, તે જોવું રહ્યું। એક બાજુ અકસ્માતનો પણ ભય રહે છે, બીજી બાજુ અશ્લીલતા પણ અહીંયા દેખાય છે સ્પષ્ટ રીતે, ત્રીજી બાજુ કોઈ સમાજ શરમ નથી જોવા મળતી। અને આ તમામની વચ્ચે યુવતીને જે રીતે બાઇકની આગળ બેસાડી આ યુવક ફરી રહ્યો છે, કોઈ પણ રીતે કહી શકાય કે આ જે પ્રેમ પ્રકરણનો વિડીયો વાયરલ થયો છે તે હાલ તો ચર્ચામાં છે। ત્યારે કેવી રીતે આ લોકોને કંટ્રોલમાં લાવવા એ પોલીસ માટે એક મોટો પડકાર છે। આ તમામ લવરમુછિયાઓ કે જે આ પ્રકારની હરકતો, અશ્લીલ હરકતો કરી ત્યાં હાજર તમામ લોકોને જ્યારે શરમમાં મૂકે છે। આપ જોઈ શકો છો કે આ પહેલી વાર આ ઘટના નથી ઘટી, આ અગાઉ પણ આ પ્રકારની ઘટના બની ચૂકી છે। આપ જોઈ શકો છો, લવરમુછિયાઓ માટે આ સેન્ટર પોઈન્ટ જાણે રિવરફ્રન્ટ બન્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવ્યું છે। બીજા દ્રશ્યોમાં પણ અમે બતાવી રહ્યા છે રિવરફ્રન્ટના દ્રશ્યો કે જ્યાં અનેક યુવાનો યુવતીઓ ખુલ્લેઆમ મળતા હોય છે અને કહી શકાય કે ત્યાં હાજર બીજા ઘણા બધા પરિવાર પણ હોય છે, જે પરિવાર સાથે ત્યાં મજા માણવા ગયા હોય છે તે લોકો પણ શરમમાં મુકાઈ જતા હોય છે, કારણ કે આ યુવાનો યુવતીઓ છે તે બિલકુલ કહી શકાય કે અશ્લીલ હરકત કરવાની શરૂ કરી દેતા હોય છે। બીજા દ્રશ્યોમાં અમે આજની એ તસવીર જ્યાં બાઇક પર પ્રેમ પ્રકરણનો વિડીયો વાયરલ થયો તે પણ આપ જોઈ શકો છો। તો રિવરફ્રન્ટના આ અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ। આ આજનો યુવાન જે કહી શકાય કે અમદાવાદના રિવરફ્રન્ટ પર જે દ્રશ્યો સામે આવ્યા છે તે કોઈને પણ શરમમાં મૂકી દે તેમ છે। બાઇક પર પ્રેમ પ્રકરણનો વિડીયો વાયરલ થયો છે। જી હા, અમદાવાદમાં આપ જોઈ શકો છો, યુવક યુવતીના દ્રશ્યો રિવરફ્રન્ટ પર હોવાનું અનુમાન છે, ત્યારે યુવક યુવતીના દોહડા દિવસે રિવરફ્રન્ટ પર જે પ્રેમ લીલા હોય છે તે સામે આવી છે। માત્ર પહેલી વાર નહીં, પરંતુ આ અગાઉ અનેક વાર અલગ અલગ પ્રકારના આવા જ કંઈક દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં આ તમામ યુવક યુવતીઓ આ રીતે મળતા હોય છે રિવરફ્રન્ટ પર।
રિવરફ્રન્ટ જાણે અત્યારે લવ પોઈન્ટ બની ગયો હોય તેવું લાગે છે અને આજના વિદ્યાર્થીઓ યુવાનો જે રીતે આ હરકત કરી રહ્યા છે તે કહી શકાય કે બિલકુલ અશોભનીય બાબત છે.